नमस्कार, दूरदर्शन समाचार में हूं जीगर गढ़वी आपनों स्वागत करूं छूं। जोईए मुख्य समाचार। प्रधानमंत्री आगामी वर्षे योजनारी लोकसभा चूंटणी में भाजपने 2014 करता पण मोटी सफलता मळवानो व्यक्त कर्यो विश्वास। महागठबंधन ने मॉब लिंचिंग की घटनाओं की पण करी आकरी टीका। एनआरसी मुद्दे प्रधानमंत्री देशवासियों ने आप्यो आश्वासन, कहू भारत ना कोई पण नागरिक ने नहीं छोड़वो पड़े देश। भाजप अध्यक्ष अमित शाह की कोलकाता खाते विशाल जनसभा। पश्चिम बंगाल मुख्यमंत्री ममता बेनर्जी पर करे आकरा प्रहारो, कहू वोट बैंक राजकारण माटे ममता करी रहा है राष्ट्रविरोधियों समर्थन। गोंडल खाते मुख्यमंत्री विजय रूपाणी ने गुजरात हाईकोर्ट चीफ जस्टिस आर सुभाष रेड्डीए करू 40 करोड़ खर्चे निर्माण थे नवा कोर्ट बिल्डिंग लोकार्पण। राज्य सरकार द्वारा नाणा फाड़वाता पड़तर केसों थे जल्दी निकाल, मुख्य न्यायमूर्ति। उपराष्ट्रपति वेंकैया नायडू आज गुजरात प्रवासे, भावनगर एयरपोर्ट खाते उपराष्ट्रपति भव्य स्वागत। नारी चौकड़ी थी अधेलाई सुधी 33 किलोमीटर आरसीसी फोर लेन रोड करशे खातमुहूर्त। केंद्रीय मंत्री राज्यपाल श्री मुख्यमंत्री की उपस्थिति में योजायो खास कार्यक्रम। आज थी पवित्र श्रावण मास प्रारंभ। अमदावाद सहित राज्यभर शिव मंदिरों में वहली सवार भक्त कर रहा है भोलानाथ ने बिलीपत्र। दूध और जलाभिषेक साथ विशेष पूजा अर्चना। प्रधानमंत्री नरेन्द्र मोदी एएनआई ने आपेला एक इंटरव्यू में प्रजा ने विश्वास अपाव्यो हतो कि भारत में कोईपण नागरिक ने देश छोड़वो नहीं पड़े। प्रधानमंत्री कहूं हतु कि प्रक्रिया मुजब तमाम लोगों ने तक अपाशे। रोजगारी अंगे तेमणे कहूं हतु कि गया वर्षे अंदाजे 1 करोड़ लोगों ने नौकरीओ अपाई छे, एटले देश में रोजगारी छे ज नहीं एवा प्रचार झूंबेश चलावानुं बंद थवुं जोईए। तेमणे विपक्षना महागठबंधन ने एक असफल विचार गणावी कहूं हतु कि 2019 लोकसभा चूंटणी में भाजपने 2014 करता पण मोटी सफलता मळशे। प्रधानमंत्रीए महिलाओं पर थता अत्याचार और टोळा द्वारा थती हिंसा अंगे कहूं हतु कि आवी घटनाओ दुखद होय छे अने दरेके राजकारण थी उपर उठीने समाज में शांति और एकतानुं वातावरण उभुं करवामां ध्यान आपवुं जोईए। प्रधानमंत्रीए कहूं कि तेमना पक्ष और व्यक्तिगत रीते तेमणे पोते पण अनेक प्रसंगे आ मुद्दे रजूआत करी छे। राहुल गांधी द्वारा जीएसटी ने गब्बरसिंह टैक्स गणावा मुद्दे प्रधानमंत्री मोदीए जणाव्युं हतुं कि गुजरातनी विधानसभा चूंटणी दरमियान कांग्रेस अध्यक्षे प्रजाने जीएसटी विरुद्ध उश्केरवा शक्य तमाम प्रयत्नों कर्या पण लोकोए एमने स्वीकार्या नहीं। अनामत यथावत रहेशे अने आ मुद्दे शंका करवानी जरूर न होवानी खातरी पण प्रधानमंत्रीए देशवासियों ने आपी हती। पाकिस्तान में इमरान खान वडपण हेठ नवी सरकार तेमना देश ने आतंकवाद और हिंसा मुक्त बनावानी दिशा में काम करशे तेवी आशा पण तेमणे व्यक्त करी हती। राष्ट्रपति रामनाथ कोविंदे अन्य पछात वर्ग पंच ने बंधारणीय दरज्जो आपनारा बिल ने मंजूरी आपी दीधी छे। आ बिल संसदना चौमासु सत्र में पसार थयुं हतुं अने हवे ते कायदो बनी जता पंच ने अन्य पछात वर्गना लोकोना अधिकारोनुं रक्षण करवानी पूरी सत्ता मळी जशे। हवे आ पंच ने राष्ट्रीय अनुसूचित जाति अने जनजाति ने समान अधिकारो मळशे। राष्ट्रीय पछात वर्ग पंचनी रचना 1993 में थई हती। राष्ट्रपतिए गुनाहित कायदा सुधारा अधिनियम 2018 ने पण लीली झंडी आपी दीधी छे। बीजेपी अध्यक्ष अमित शाह कोलकाता में एक विशाल रैली ने संबोधी हती। रैली में अमित शाह पश्चिम बंगाल मुख्यमंत्री और तृणमूल कांग्रेस पर आकरा प्रहारों कर्या। कहू कि रैली में लाखों लोगों की उपस्थिति सूचक है कि पश्चिम बंगाल में ममता बेनर्जी की सरकार वड़ता पाणी छे। उपरांत तेमणे एम पण उमेर्युं हतुं कि ममता बेनर्जी की सरकार वोट बैंक की राजनीति करे छे अने ते माटे तेओ देश विरोधी तत्वों ने छावरी रही छे। 2005 में ये बांग्लादेशी गुप्पेश थे, कम्युनिस्ट पार्टी को वोट देते थे। ममता दी ने लोकसभा सर पे ले ली, लोकसभा के अध्यक्ष पर स्पीकर पर कागज फेंके, लोकसभा बंद करा दी और नारा लगाया बांग्लादेशी घुसपैठियों को बाहर निकालो। आज वही बांग्लादेशी घुसपैठिए तृणमूल कांग्रेस की वोट बैंक बने हुए हैं, वोट बैंक बने हुए हैं। और ममता दी उनको बांग्लादेश में, उनको भारत में रखना चाहती है, असम में रखना चाहती है। ममता दी स्पष्ट करिए, कांग्रेस पार्टी के अध्यक्ष स्पष्ट करें
कि आप देश की सुरक्षा को आगे रखते हो या अपने वोट बैंक की पॉलिटिक्स को आगे रखते हो। રાજકોટના ગોંડલ ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણી, ગૃહરાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને હાઈકોર્ટના ચીફ જસ્ટિસ આર સુભાષ રેડ્ડીની ઉપસ્થિતિમાં રૂપિયા 40 કરોડના ખર્ચે તૈયાર થયેલ નવા કોર્ટ બિલ્ડીંગનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું। બાદમાં મુખ્યમંત્રીએ એપીએમસી માર્કેટ ખાતે આયોજિત કાર્યક્રમમાં ભાગ લીધો હતો। નવા સંકુલથી ધારાશાસ્ત્રીઓ અને ન્યાય માટે આવતા લોકોને સારી સુવિધા મળશે। મુખ્યમંત્રીએ કહ્યું કે રાજ્ય સરકાર અદાલતોના આદેશ પાલન માટે કટિબદ્ધ છે। કાયદામંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાજ્યમાં ત્વરિત અને સચોટ ન્યાય મળી રહે અને કાયદા વિભાગને વધારે મજબૂત કરવા માટે રાજ્ય સરકારે ચાલુ વર્ષે રૂપિયા 1800 કરોડની રકમની બજેટમાં ફાળવણી કરી છે। અને અહીંયા લોકોને ઝડપથી ન્યાય સારી રીતે મળી શકશે। વકીલો, વસીલો, કોર્ટના સ્ટાફ, જજો બધાને પણ પૂરતી સુવિધા પ્રાપ્ત થશે। ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ આજે ગુજરાતની મુલાકાતે છે। આજે સવારે તેઓ ભાવનગર એરપોર્ટ ખાતે આવી પહોંચતા રાજ્યપાલ ઓપી કોહલી તથા ગૃહરાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ તેમનું સ્વાગત કર્યું હતું। આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય જીતુ વાઘાણી, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા અને રાજ્યમંત્રી વિભાવરીબેન દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા। ઉપરાષ્ટ્રપતિ આજે 800 કરોડના ખર્ચે તૈયાર થનાર ભાવનગરના નારી ચોકડીથી અધેલાઈ સુધીના 33 કિલોમીટરના આરસીસી 4 લેન માર્ગનું ખાતમુહૂર્ત કરશે। ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ આગમન પૂર્વે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે। મહાનુભાવોની સુરક્ષાને ધ્યાને રાખતા ભાવનગર રેન્જ આઈજી, 4 જિલ્લા SP, 30 જેટલા DYSP સહિતના પોલીસ કર્મીઓ ખડે પગે છે। આ ઉપરાંત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા રૂપિયા 120 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા 852 અને મહુવા ખાતેના 332 મકાનોનું લોકાર્પણ મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે કરવામાં પણ આવશે। નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના હસ્તે તથા રમતગમત તથા યુવા અને સાંસ્કૃતિક મંત્રી ઈશ્વરસિંહ સોલંકીની ઉપસ્થિતિમાં મહેસાણા જિલ્લાના પાંચોટ ખાતે ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ તથા સ્પોર્ટ્સ હોસ્ટેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું। 11 કરોડના ખર્ચે તૈયાર થનારા ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલમાં બાસ્કેટબોલ, બેડમિન્ટન, ટેબલ ટેનિસ, જુડો, જિમ્નેશિયમ વગેરેની સુવિધા મળશે। ઉલ્લેખનીય છે કે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં સરદાર પટેલ રમત સંકુલ યોજના અંતર્ગત વિવિધ રમતોની માળખાકીય સુવિધાઓ સભર જિલ્લા રમત સંકુલોનું નિર્માણ કરવાના નિર્ણય અંતર્ગત પાંચોટ ખાતે રમત સંકુલનું નિર્માણ કરવામાં આવેલ છે। આ રમત સંકુલના નિર્માણ માટે 20 એકર જમીન વર્ષ 2008માં રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી। યુવા ખેલાડીઓ સાથે અન્ય મહાનુભાવો અને સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા। શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહ્યું છે કે નર્મદા ડેમમાં હાલ ઉપરવાસમાં ઓછા વરસાદથી પાણી ઓછું છે। મંત્રીશ્રી તથા પ્રવક્તા ભરત પંડ્યાએ નર્મદા સરોવર ડેમ ખાતે આવેલા શૂળપાણેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરૂદ્રની પૂજા અને જળાભિષેક કરી પ્રાર્થના કરી હતી। તેમણે જણાવ્યું હતું કે ઉપરવાસમાં વરસાદ સારો થશે તો ડેમમાં પાણીની સપાટી વધશે અને જળસંકટ હળવું બનશે। ડેમ વહેલી તકે છલોછલ ભરી જાય, ગુજરાતમાં સાર્વત્રિક જરૂર પ્રમાણે વહેલી તકે વરસાદ પડે એવી ભગવાનને પ્રાર્થના કરી છે। માત્ર ગુજરાતમાં જ નહીં, સમગ્ર દેશમાં આજે જ્યાં જ્યાં પણ વરસાદની જરૂર છે ત્યાં સર્વત્ર વરસાદ પડે એવી દાદાને મેં પ્રાર્થના। ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપ મહિલા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ વિજયા રાહટકરના અધ્યક્ષસ્થાને મહિલા મોરચાની બેઠક યોજાઈ ગઈ। આગામી 2019ની લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને યોજાયેલી આ બેઠકમાં ગુજરાત મહિલા મોરચાના પ્રમુખ જ્યોતિબેન પંડ્યા તેમજ મહાનગર શહેર અને જિલ્લા તાલુકાના મહિલા મોરચાના પ્રમુખ સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા। રાષ્ટ્રીય કક્ષાનું આગામી મહિલા સંમેલન અમદાવાદ ખાતે યોજાવાનું છે, તેની તૈયારીના ભાગરૂપે યોજાયેલી આ બેઠકમાં રાહટકરે મહિલા મોરચાના સભ્યોને પોતાના વિસ્તારમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો। ભાજપના પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર તેમજ પ્રદેશ સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા। ચાહે ગરીબ હો, શોષિત હો, વંચિત હો, પિછડા હો, યા મહિલા હો, યા યુવા હો, કિસાન હો, ઇન સબકે લિયે યોજનાઓ કા નિર્માણ હો રહા હૈ, ઇન સભી યોજનાઓ કો।
કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર 2022 સુધીમાં દેશના તમામ ખેડૂતોની આવક બમણી કરવા કટિબદ્ધ છે અને આ દિશામાં સરકાર તરફથી અનેક પ્રયત્નો ચાલી રહ્યા છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે ખેતીવાડી એગ્રોધારકો માટે ફરજિયાત ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર એક્સટેન્શન સર્વિસ ફોર ઇનપુટ ડીલર નામનો એક વર્ષનો કોર્સ શરૂ કરાયો છે. આ કોર્સનો હેતુ નકલી બિયારણ, નકલી દવા અને બોગસ ખાતર સહિતની ખેડૂતો સાથે થતી છેતરપિંડી અટકાવવાનો છે. આ કોર્સ પૂરો કર્યા બાદ જે તે એગ્રોધારકોને તેમના ફોટાવાળું પ્રમાણપત્ર આપવામાં આવશે, જે તેમણે પોતાની દુકાનમાં લગાડવાનું રહેશે. આ કોર્સમાં તે બીએસસી એગ્રી, ડિપ્લોમા ઇન એગ્રી તથા બીએસસી કેમિસ્ટ્રી હોવું જરૂરી છે. હાલ આ ઇનપુટ ડીલર કોર્સમાં 450થી વધારે એગ્રોધારકોએ પ્રવેશ મેળવેલો છે. મહિલા સશક્તિકરણ પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ખેડા જિલ્લાના નડિયાદ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલા કર્મયોગી દિવસ અનુસંધાન જિલ્લાની બહેનો માટે એક કાર્યક્રમ યોજાઈ ગયો. કાર્યક્રમમાં નારી શક્તિને ઉજાગર કરી નારી હોવાનો ગર્વ લઈ શ્રેષ્ઠ સમાજની રચના નારી દ્વારા જ શક્ય બનશે તે સૂત્રને સાર્થક કરવા તથા વધી રહેલા મહિલા જાતીય સતામણીના બનાવોના અનુસંધાનમાં અનેક તજજ્ઞ મહિલા વક્તાઓ, વિવિધ વિભાગમાંથી આવેલ મહિલાઓએ તેમજ મહિલા વકીલોએ જિલ્લાની બહેનોને માર્ગદર્શન આપ્યું હતું. ખાસ કરીને 2013માં બનાવેલો કાયદા અંગે તથા મહિલાઓને સમાન અધિકાર મળે અને દહેજ પ્રતિબંધક ધારો શું છે, આ પ્રશ્ન અંગે શું કરી શકાય, આ માટે મહિલા અગ્રણીઓ તથા 181 અભયમ તેમજ પોલીસ ખાતાના મહિલા અધિકારી દ્વારા વિવિધ પ્રકારના વિષયો પર બહેનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડાંગના સાપુતારાના કુદરતી સૌંદર્યને માણવા મોન્સૂન ફેસ્ટિવલ દરમિયાન રાજ્યભરમાંથી પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. અહીંના જંગલ વચ્ચેના લીલાછમ રસ્તાઓ, નદી નાળા અને નાના ચેકડેમમાંથી વહેતા નીરને પ્રવાસીઓ મનભરી માણવાનો લાભો લઈ રહ્યા છે. ઉપરાંત જંગલમાં ફરી કુદરતનો ખોળો ખૂંદે છે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં હાલ મોન્સૂન ફેસ્ટિવલ ચાલી રહ્યો છે, ત્યારે સાપુતારામાં પ્રવાસીઓની મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. સાપુતારાના ખુશનુમા વાતાવરણમાં અને વરસાદી હેલીઓના કારણે પ્રવાસીઓનો આનંદ બેવડાયો છે. સાપુતારા એટલું ગમે છે, કોડાઈકનાલની કમ્પેરિઝનમાં મને લાગતું હતું. આઈ નેવર થોટ કે ઇટ બ્યુટીફુલ હશે. ભગવાન ભોળાનાથની ભક્તિ અને તપ માટે ઉત્તમ ગણાતા પવિત્ર શ્રાવણ મહિનાનો આજથી શુભારંભ થયો છે. આજે સવારથી જ રાજ્યભરના શિવ મંદિરોમાં રુદ્રી, પંચોપચાર અને મહામૃત્યુંજયના હવન સહિતના આયોજનો કરાયા છે. જીવનને શિવમય બનાવવા માટે શ્રેષ્ઠ શ્રાવણ મહિનામાં સોમનાથ મંદિર ખાતે ખાસ આયોજનો કરાયા છે. આજે પરોઢિયે 4 વાગ્યાથી સોમનાથ મહાદેવના દર્શને ભક્તો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિરે આજે સવારે થયેલી આરતીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. સોમનાથ મંદિરે ભક્તોના ભારે ધસારાને જોતા સલામતી સહિતનો કડક બંદોબસ્ત ગોઠવાયો છે. આ ઉપરાંત અમદાવાદના કણમુક્તેશ્વર મહાદેવ, કામેશ્વર મહાદેવ, ચકુડિયા મહાદેવ સહિતના શિવમંદિરો ખાતે પણ શિવ આરાધના માટે ભક્તો ઉમટ્યા છે. સમગ્ર મહિના દરમિયાન સોમનાથ દાદાને રોજ જુદા જુદા 29 જેટલા શણગાર કરવામાં આવશે. પંચમહાલના જાંબુઘોડા નજીક ગઈ મોડી રાત્રે કારનું ટાયર ફાટતા સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં બોડેલીના ખત્રી પરિવારના 7 બાળકોના કરૂણ મૃત્યુ થયા છે, જ્યારે ગંભીર ઇજાગ્રસ્ત 2 બાળકોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. જબાન ગામ નજીક કારનું ટાયર ફાટતા તે ઊંચાઈથી નીચે નાળામાં પટકાઈ હતી. ઘટનાના પગલે આસપાસના રહેવાસીઓ દોડી આવ્યા હતા. મૃતકોમાં 5 દીકરા અને 2 દીકરીઓ સામેલ છે. તમામના મૃતદેહો જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડીને સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરાઈ છે. ક્રિકેટ. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે લોર્ડ્સ ખાતે રમાઈ રહેલી બીજી ટેસ્ટ મેચના 3જા દિવસની રમતના અંતે ઇંગ્લેન્ડે પહેલા દાવમાં 6 વિકેટે 357 રન નોંધાવ્યા હતા. ક્રિસ વોક્સની સદીને લીધે ઇંગ્લેન્ડ મજબૂત સ્થિતિમાં છે. ભારત તરફથી મોહમ્મદ શમીએ 3, હાર્દિક પંડ્યાએ 2 અને ઈશાંત શર્માએ 1 વિકેટ ઝડપી હતી. અગાઉ ભારતનો પ્રથમ દાવ 107 રને સમેટાઈ ગયો હતો. અને આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.